દલાલ દર્શકોના પ્રશ્નોના ઉત્તર જાણીશું માર્કેટ એક્સપ્રેસ પાસેથી, પણ એ પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો પર. The MPC decided by a majority of 4 members out of 6 to increase the policy repo rate by 25 basis points to 6.5% with immediate effect. આરબીઆઈએ વ્યાજ દરમાં કર્યો વધારો, 25 બેઝિસ પોઈન્ટ્સથી વ્યાજ દર વધારીને 6.5% પર કર્યો. FY23 જીડીપી અનુમાન પણ વધારીને 7% કર્યું, તો FY23 સીપીઆઈ અનુમાન ઘટાડીને 6.5% કર્યું. ક્રેડિટ પોલિસી બાદ બજારમાં તેજી સાથેનો કારોબાર, નિફ્ટી 0.5% વધારેની તેજી સાથે 17,800 પાર, તો મિડ કેપમાં પણ પોઝિટિવ કારોબાર, પરંતુ બેંક નિફ્ટીમાં આવ્યું ઉપલા સ્તરેથી દબાણ, ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર. આઈટી અને મેટલ શેર્સ બજારને આપી રહ્યા છે સારો સપોર્ટ, બંને ઇન્ડેક્સમાં લગભગ 1.5% વધારેની તેજી, તો આ વચ્ચે રોયલ્ટી શેર્સ બનાવી રહ્યા છે દબાણ. નબળા પરિણામથી હીરો મોટોમાં આવ્યું 2% દબાણ, આવક અને એબિટામાં જોવા મળ્યો ઘટાડો, સતત ચોથા ત્રિમાસિકમાં માર્જિન 12%થી ઓછા રહ્યા, જોકે નફામાં જોવા મળ્યો 6% વધારો. ત્રીજા ત્રિમાસિકના પરિણામ બાદ ભારતી એરટેલમાં 1.25% દબાણ, કંપનીની એક વારની ખોટના કારણે નફામાં આવ્યો 26% ઘટાડો, આવક 3.5%થી વધારે વધી ₹190થી વધીને ₹193 થયો આરપુ. સિમેન્ટ પર ટેક્સને લઈને નાણામંત્રીના નિવેદનથી સિમેન્ટ શેરમાં મજબૂત એક્શન, અલ્ટ્રાટેક, દાલમિયા ભારત, જેકે સિમેન્ટ લગભગ 2.5%ની તેજી સાથે કારોબાર કરી રહ્યા છે, તો અન્ય સિમેન્ટ શેર્સમાં પણ પોઝિટિવ કારોબાર. અને શેર બજારમાં ગડબડી પર નિયંત્રણ માટે સેબીએ જાહેર કર્યું કન્સલ્ટેશન પેપર, બ્રોકિંગ ફર્મ્સ અને તેમના સિનિયર મેનેજમેન્ટને જવાબદાર બનાવવાની પહેલ, બ્રોકર્સને ફ્રોડ રિપોર્ટિંગનું મિકેનિઝમ તૈયાર કરવાની આપી સલાહ. અને ગુડ મોર્નિંગ, અને આપણે માર્કેટ પર એક નજર કરી લઈએ તો એક રેન્જ બાઉન્ડ આજે માર્કેટમાં આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. આરબીઆઈ પોલિસી આવ્યા પછી આપણે એક બેંક નિફ્ટીમાં એક થોડી નરમાશ જોઈ હતી, પણ અત્યારે એક ફ્લેટ ટુ પોઝિટિવ ગ્રાઉન્ડ પર કામકાજ ચાલી રહ્યું છે. 0.5%ની તેજી સાથે નિફ્ટી અને સેન્સેક્સમાં કામકાજ થઈ રહ્યું છે. સેન્સેક્સમાં ઓફકોર્સ 0.5%થી સ્લાઇટ નીચેનો આપણે કારોબાર જોઈ રહ્યા છે. 370 પોઈન્ટની તેજી સાથે 60,660ના લેવલ, 17,850ના ઉપરના લેવલ આપણે નિફ્ટીમાં જોઈ રહ્યા છે. 125 પોઈન્ટની તેજી સાથે 0.5%નું અહીંયા આપણે તેજી જોઈ રહ્યા છે. 0.5%ની આપણે તેજી મિડકેપમાં જોઈ રહ્યા છે. 30,800ના લેવલ્સ, 150 પોઈન્ટની તેજી સાથે, અને ફ્લેટિશ ટુ પોઝિટિવ ઝોનમાં બેંક નિફ્ટી કાર્યરત છે. 41,534ના લેવલ પર 43 પોઈન્ટની એક મામૂલી આપણે તેજી જોઈ રહ્યા છે. પણ જે માર્કેટ બ્રેથ છે પોઝિટિવ છે. 1,661 કાઉન્ટરમાં આપણે એક ખરીદી જોઈ રહ્યા છે, એઝ અગેન્સ્ટ 1,135 કાઉન્ટર્સમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છે. અન્ય વિક્સ પર નજર કરી લઈએ તો નિયરલી 2.5%ના ઘટાડા સાથે 13.82ના લેવલ પર અત્યારે આપણે ઇન્ડિયા વિક્સ કાર્યરત થતા જોઈ રહ્યા છે. અને સાથે જે ઇન્ડાઇસીસ જે આજે સપોર્ટ આપી રહ્યા છે માર્કેટને, એ છે નિફ્ટી મેટલ 2.5%ના લગભગ તેજી સાથે, નિફ્ટી આઈટી 2%નો એક સપોર્ટ આપી રહ્યો છે, અને સાથે જ સિમેન્ટ કાઉન્ટર્સમાં પણ આપણે એક સારી એવી તેજી જોઈ રહ્યા છે. સ્ટોક સ્પેસિફિક એક નજર કરી લઈએ કે કયા કાઉન્ટર્સ અત્યારે સપોર્ટ આપતા દેખાઈ રહ્યા છે. તો અદાની એન્ટરપ્રાઇઝીસમાં આપણે 12% એક ખરીદી આવતા જોઈ રહ્યા છે. એક હાઈએસ્ટ ગેઇનિંગ કાઉન્ટરમાં છે અદાની એન્ટરપ્રાઇઝીસ અને અદાની પોર્ટ, જેમાં અદાની પોર્ટમાં 0.8%ની તેજી સાથે કારોબાર. એચડીએફસી લાઈફમાં 0.4%ની તેજી જોઈ રહ્યા છે. એસબીઆઈ લાઈફમાં 0.3%ની તેજી. અલ્ટ્રાટેક સિમેન્ટ, જે રીતે સિમેન્ટ સેક્ટરમાં આપણે આજે તેજી જોઈ રહ્યા છે, 2.5%નો તેજી સાથે કારોબાર જોઈ રહ્યા છે. ઇન્ફોસિસ, ડિવિઝ લેબ, જેએસડબલ્યુ સ્ટીલ, ટીસીએસ, ટેક મહિન્દ્રા જેવા કાઉન્ટર્સ 0.2%થી 2.5%ની વચ્ચેની મજબૂતી આપી રહ્યા છે. જે થોડું દબાણ આવી રહ્યું છે એ છે પાવર ગ્રીડના કાઉન્ટર, એનર્જી કાઉન્ટર્સથી આજે આપણે થોડી નિરાશા મળી રહી છે. 2.5%નું દબાણ સાથે પાવર ગ્રીડ અને કોલ ઇન્ડિયા. હીરો મોટો, જેના એક નબળા પરિણામ આવતા અહીંયા આપણે 2%નું દબાણ જોઈ રહ્યા છે. આશિર મોટર્સ 1.25%નું દબાણ બનાવી રહ્યું છે. ભારતી એરટેલના બી નબળા પરિણામ જોતા અહીંયા 1.25%નું દબાણ બનતો દેખાઈ રહ્યું છે. એલએનટી, ટાટા કન્ઝ્યુમર, એચયુએલ, ઓએનજીસી, એક્સિસ બેંક જેવા કાઉન્ટર્સ 0.5% થી 1%ની વચ્ચે દબાણ બનાવી રહ્યા છે. નિફ્ટી બેંકની પર તરત નજર કરી લઈએ
તો હાફ એન્ડ હાફમાં આપણે બેન્કિંગ સેક્ટર ડિવાઈડ થતું જોઈ રહ્યા છે. આરબીએલ બેંક, ઇન્ડસઇન્ડ બેંક, આઈસીઆઈસીઆઈ બેંક અને એસબીઆઈ બેંક, એચડીએફસી બેંકમાં આપણે એક 18% વચ્ચેની ખરીદી જોઈ રહ્યા છે. પણ ફેડરલ બેંક, કોટક મહિન્દ્રા બેંક, એક્સિસ બેંક, આઈડીએફસી ફર્સ્ટ બેંક, બેંક ઓફ બરોડામાં આપણે એક 0.5% 5% વચ્ચેની નરમાશ પણ જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. જૈનમ બ્રોકિંગ લિમિટેડના તેજસ જરીવાલા અને એન્જલ વનના દેવાંગ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. વેરી ગુડ મોર્નિંગ. અને દેવાંગ, કઈ રીતનું હવે તમે માર્કેટ આજે જોઈ રહ્યા છો? આરબીઆઈ પોલિસી આવી ગઈ છે, એક રેન્જ બાઉન્ડ આપણે કારોબાર અત્યારે જોઈ રહ્યા છે. કાલે એક્સપાયરીનો પણ દિવસ છે. કયા લેવલ્સ પર ધ્યાન રહેશે નિફ્ટી બેંક માટે? ગુડ મોર્નિંગ. ઓવરઓલ આપણે જો કાલે પણ આપણે એક સપોર્ટ લેવલથી માર્કેટને બાઉન્સ જોવા મળ્યો, તો આજે પણ આપણે જો છે એક સારી એવી આમાં પોઝિટિવિટી જોવા મળી છે. તો અમને લાગે છે કે હજી પણ અપસાઇડ ઇન્ટેક્ટ છે. અપસાઇડ જે લેવલ જોવા મળી શકે છે 18,050 સુધીના લેવલ્સ છે, ત્યાં સુધી આ માર્કેટ આવતા જોવા મળી શકે છે. જ્યાં સુધી નિફ્ટીના સપોર્ટની વાત કરીએ 17,650નો એક સપોર્ટ છે નિફ્ટી માટે. જ્યાં સુધી બેંક નિફ્ટીની વાત કરીએ, ઓવરઓલ આપણે જોયું છે કે બેંક નિફ્ટીમાં પણ એક સાઇડવેઝ ટ્રેન્ડ ચાલે છે, પણ અમને લાગે છે કે અહીંયાથી પણ હજી એક બાઉન્સ જોવા મળી શકે છે. બેંક નિફ્ટીમાં 42,100 સુધીના ઝોન છે, ત્યાં સુધી બેંક નિફ્ટી આવતા જોવા મળી શકે છે. જ્યાં સુધી સપોર્ટની વાત કરીએ 41,100નો બેંક નિફ્ટીનો સપોર્ટ છે. 41,100નો સપોર્ટ આપણે બેંક નિફ્ટીમાં જોઈ રહ્યા છે. પણ તેજસ્વી, ગુડ મોર્નિંગ. અને આપણે જે રીતે આરબીઆઈ પોલિસી આવતા જોઈ, એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ પર આવતા જોઈ, જેનો આઈ થિંક ઓલરેડી માર્કેટે ફેક્ટર ઇન કરી લીધું હતું, તો પણ આપણે નિફ્ટી બેંકમાં ઓફકોર્સ થોડું એક પ્રેશર આવતા જોયું. ને અત્યારે પણ એક મિક્સ બેગ સાથે જ નિફ્ટી બેંક ટ્રેડ કરી રહી છે. ઓવરઓલ આપણે માર્કેટ ઓફકોર્સ એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ પર આપણે ચાલતા જોઈ રહ્યા છીએ. અને જે સેન્ટિમેન્ટ્સ જે થોડા બગડ્યા હતા, એમાં પણ એક સુધારો આવવાની કોશિશ માર્કેટ કરતા જોઈ રહ્યા છે. સાથે જ યુએસ તરફથી આપણે એક પોઝિટિવ કમેન્ટ્રી જોઈ, જો કે રેટ વધારો તો આવશે જ, પણ જે આપણે હોકિશનેસ જોઈ રહ્યા હતા એ આપણને એટલીસ્ટ જોવા અત્યારે નથી મળી. પણ ફેડના તો સ્ટેટમેન્ટ્સ ગમે ત્યારે ચેન્જ થઈ જતા હોય છે. પણ ફંડામેન્ટલી હવે જ્યારે બધા આપણે ઇવેન્ટ્સ પાસ કરી ચૂક્યા છે, હવે તમને માર્કેટ માટે શું તમે ટ્રેન્ડ જોઈ રહ્યા છો? જે આ એક વોલેટાલિટીનો જે ટ્રેન્ડ છે, એક આઈ થિંક ઇન્વેસ્ટરને એક સતાવતો દેખાઈ રહ્યો છે, મે બી વધારે ટ્રેડર્સને સતાવી રહ્યો છે, પણ ઇન્વેસ્ટમેન્ટ પોઈન્ટ ઓફ વ્યૂ માર્કેટને હવે કઈ રીતે તમે જોઈ રહ્યા છો? સો ફર્સ્ટ ઓફ ઓલ વેરી ગુડ મોર્નિંગ. મેમ, જે રીતે જે આપણી પોલિસીના અનાઉન્સમેન્ટ આવ્યા અને એની સાથે સાથે છેલ્લા 15 દિવસથી કોઈ કોર્પોરેટ ગ્રુપને લઈને જે પ્રોબ્લેમ ચાલી રહ્યા હતા, તો કશે ને કશે એ થોડું ઇઝ ઓફ થયું એવું લાગે છે. અને વી એવરીવન નો કે કશે ને કશે આરબીઆઈ દ્વારા રેપો રેટનું એક કશે ને કશે પ્રાઇસમાં ડિસ્કાઉન્ટ આવી જ ગયું હતું. સો 25 બેઝિસ પોઈન્ટનો જે વધારો છે, મને એવું લાગે છે કે પ્રાઇસમાં ડિસ્કાઉન્ટ થઈ ગયું છે. નાઉ કમિંગ બેક ટુ, તો આની સાથે સાથે જ ફેડરલ બેંકની જે જેરોમ પોવેલ વાળી જે કમિટી છે, એના પણ ખૂબ સારા સ્ટેટમેન્ટ આવ્યા છે કે ઇન્ફ્લેશન ઇઝિંગ આઉટ થઈ ગયું છે. અને આના કરતા પણ ઇમ્પોર્ટન્ટ કે આજની પોલિસીમાં જે અનાઉન્સ થયું છે એ પ્રમાણે સીપીઆઈ એટલે કે આપણું ઇન્ફ્લેશનનો ટાર્ગેટ 6.5% છે FY23 માટે, અને ત્યારબાદ પાછું કુલ ઓફ થઈને 5.3% છે. તો આ બધું જ જોતા કશે ને કશે નિફ્ટી 50 કંપનીના અર્નિંગ્સ અમને અહીંયાથી લાગે છે કે 12 to 15% જેટલા અર્નિંગ્સ વધી શકે છે, અને અકોર્ડિંગ ટુ માર્કેટ એ રીતે રિએક્ટ કરવું જોઈએ. આ બધાની સાથે સાથે સારા ન્યૂઝ છે કે ઘણી બધી કંપનીના રિઝલ્ટ ઓલમોસ્ટ આઈ ગેસ 80-85% કંપનીના રિઝલ્ટ આવી ગયા છે, અને થોડી નાની નાની કંપનીના હજુ રિઝલ્ટ આવવાના બાકી છે. ઓવરઓલ આ ક્વાર્ટરમાં બહુ ઓછી એવી કંપની અથવા તો બહુ ઓછા એવા સેક્ટર્સ છે કે જેને નિરાશ કર્યા છે. જ્યાં ઓટો સેક્ટર્સને લઈને એવી વાત થતી હતી કે ઇન્ડિયન ઓટો સેક્ટર્સ હવે એ નવો ગ્રોથ લાવશે ક્યાંથી, બીકોઝ ઓલમોસ્ટ હીરો મોટર્સ હોય કે બજાજ હોય કે બધા જ ઇન્ડિયામાં બાઇકનું ખૂબ સારું એવું સેલિંગ કરી નાખ્યું છે. બટ ઓવરઓલ હીરો મોટર્સની કમેન્ટ્રી ખૂબ સારી છે, મારુતિની કમેન્ટ્રી ખૂબ સારી છે કે ડોમેસ્ટિક માર્કેટમાં લોકો 21% થી વધારેનો ગ્રોથ એક્સપેક્ટ કરે છે. ઘણી બધી મિડ કેપ આઈટી કંપનીના રિઝલ્ટ સારા છે. ઇનફેક્ટ જે ગ્રુપને લઈને પ્રોબ્લેમ થયા હતા અને એના લઈને જે રિપલ ઇફેક્ટ એક બેંકો પર આવી જોઈએ, તો ઇવન સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ખૂબ સારા સ્ટેટમેન્ટ આપવામાં આવ્યા છે અને એનું રિઝલ્ટ પણ ખૂબ સારું આવ્યું છે. તો કશે ને કશે અહીંયાથી ફર્ધર વોલાટિલિટી થોડું ઇઝ ઓફ થાય એવું લાગે છે. તો અને ઇન ધ કમિંગ 1.5 year માર્કેટ ખૂબ સારું લાગે છે. જો કોઈક સારી મિડ કેપ કંપની અહીંયાથી પોર્ટફોલિયોમાં લેવામાં આવે તો ખૂબ સારા રિટર્ન મળી શકે એવું અમને લાગે છે. એક જ કન્સર્ન છે કે જે કોર્પોરેટ ગ્રુપને લઈને પ્રોબ્લેમ ચાલી રહ્યા છે, એ હજુ ખ્યાલ નથી કે આમાંથી હજુ શું નવું બહાર આવી શકે છે અને હજુ શું ફર્ધર રિપલ ઇફેક્ટ આવી શકે છે. અધરવાઇઝ વી સ્ટેન્ડ પોઝિટિવ ફોર ધ માર્કેટ.
ઓકે, તો એક પોઝિટિવ વે સ્ટેન્સ સાથે આપણે આગળ ચાલવાનું છે. એક મેજર ઇવેન્ટ્સ જે આવવાના હતા એ આપણે પાસ કરી દીધા છે અને હવે માર્કેટ મે બી એક એમનો એ પણ જોઈએ અને એક આઈ થિંક આપણને પોઝિટિવ સ્ટેન્સ પર આગળ વધતું દેખાઈ શકે છે. પણ એ સાથે જ આપણે લઈશું એક બ્રેક અને બ્રેક બાદ લઈશું દર્શકોના સવાલોના જવાબ અમારી સાથે જોડાયેલા રહેશે. પછી આપનું સ્વાગત છે અને માર્કેટમાં આપણે એક ઓફકોર્સ સ્લાઇટ ખરીદી વધતા જોઈ રહ્યા છે. સ્પેશિયલી બેંક નિફ્ટી તરફ જોઈએ તો 5% વધારા સાથે એક વધી રહેતું દેખાઈ રહ્યું છે. નિયરલી 100 પોઈન્ટ્સની તેજી આવતા આપણે જોઈ રહ્યા છીએ. 0.5% તેજી સાથે મિડ કેપ અને નિફ્ટી જોઈએ તો 17,867ના લેવલ નિયરલી એક 85 બેઝિસ પોઈન્ટની તેજી સાથે કારોબાર. 0.5% તેજી સેન્સેક્સમાં જોઈ રહ્યા છે 440 પોઈન્ટ સાથે. એટલે એક ખરીદી પાછી ફરતી આપણે જોઈ રહ્યા છીએ. પણ આપણે આગળ ચાલીએ અને આપણા સવાલ જવાબ પર જઈએ અને જે પહેલો સવાલ આવી રહ્યો છે એ આવી રહ્યો છે દેવાંગ વિવેક લાડનો આવી રહ્યો છે. ફેક્ટનો કાઉન્ટર છે 310માં 50 કાઉન્ટર લીધા છે તો હોલ્ડ કરવા જોઈએ કે નીકળી જવું જોઈએ? ફેક્ટની વાત કરીએ તો આપણે શોર્ટ ટર્મ ટ્રેન્ડ જોઈએ છે નેગેટિવ છે. લોવર ટોપ લોવર ટર્મ ફોર્મેશનમાં સ્ટોક ટ્રેડ કરે છે. તમને લાગે છે કે ફર્ધર આમાં હજી પણ કરેક્શન જોવા મળી શકે છે તો એક્ઝિટની સલાહ રહેશે આ સ્ટોકમાંથી. ઓકે, તો હમણાં એક્ઝિટની સલાહ તમને મળી રહી છે ફેક્ટના કાઉન્ટરથી. સાથે હિતેશ પટેલનો સવાલ છે તેજસજી, જે આપણે ગ્રુપ ઓફ કંપનીઝની વાત કરી રહ્યા હતા અને એમાં છે અદાની પોર્ટ 590ના ભાવના પડ્યા છે તો શું કરવું જોઈએ? અને આઈ થિંક આ ઘણા બધા ઇન્વેસ્ટરનો સવાલ હશે, ઇન્વેસ્ટર હશે, ટ્રેડર હશે, બધાના મનમાં આ સવાલ હશે કે હવે શું કરવું. તો અદાની ગ્રુપ પર તમારો કોઈ વ્યૂ બને? સૌથી પહેલા ખાસ એક ડિસ્ક્લેમર એ આપું છું કે અદાની ગ્રુપને ઓવરઓલ લઈને અમારું પર્સનલી અથવા અમારા ક્લાયન્ટોમાં કોઈ જ પ્રકારનું બાઇંગ કે સેલિંગની અમારી સલાહ નથી. બટ નાઉ કમિંગ બેક ટુ એઝ અ ગ્રુપની અંદર અદાની પોર્ટ, જે આપણે ઓલરેડી લાસ્ટ ટાઈમ આપણા શો પર પણ ડિસ્કસ કરેલું કે અદાની પોર્ટ ઇઝ વન ઓફ ધ ફાઇનેસ્ટ બિઝનેસ. જો સપોઝ આ કોર્પોરેટ ગવર્નન્સના ઇસ્યુ નથી સામે આવતા અથવા તો એ ક્લીન ચીટ મળી જાય છે અથવા તો બીજા કોઈ પ્રોબ્લેમ નથી, સો ઓવરઓલ જે પણ 6 કંપની છે જે નિફ્ટીમાં લિસ્ટેડ છે નિફ્ટી 500માં, એમાંથી વન ઓફ ધ ફાઇનેસ્ટ બિઝનેસ ઇઝ ધ અદાની પોર્ટ. આની સાથે સાથે જે નવા ઇવન ધ લાસ્ટ ટાઈમ બજેટમાં પણ ડિસ્કસ થયું કે લાસ્ટ માઇલ ડિલિવરી જે ગવર્મેન્ટ ટાર્ગેટ કરી રહ્યું છે, તો પોર્ટ ઇઝ વન ઓફ ધ મોસ્ટ લુક્રેટિવ સેક્ટર્સ કે જેના થ્રુ જ કશે ને કશે લાસ્ટ માઇલ ડિલિવરી આવશે. બીજું ઇન્ફ્લેશનના ડેટા. શું ઇન્ફ્લેશનના વધવાના ઘણા બધા કારણ હોય છે. એમાંથી એક કારણ હોય છે ફ્રેટ કોસ્ટ. તો જેટલા પોર્ટ ડેવલપ થશે એનાથી ફ્રેટ કોસ્ટ ઓછી આવે ને એનાથી ઇન્ફ્લેશન ઇઝ ઓફ થાય. તો ઓવરઓલ કશે ને કશે ગવર્મેન્ટ અથવા તો બિઝનેસમેનનો ટાર્ગેટ પણ એ હોય કે જેટલા વધારે પોર્ટ એટલું કન્ટ્રી માટે સારું. ધીસ બિંગ અ ગુડ બિઝનેસ, મારી સલાહ એ રહેશે કે આમાં એક ચાન્સ તમે આની અંદર લઈ શકો છો અદાની પોર્ટમાં. બટ અગેન આપણી સાથે શો પર ઓલરેડી ટેકનિકલ એનાલિસ્ટ પણ છે તો એમની સલાહ લઈને સ્ટોપ લોસનો ફિગર જો સાથે રાખીએ તો એ વધારે સારું રહેશે. તો દેવાંગ, કોઈ સ્ટોપ લોસ અદાની પોર્ટમાં તમે આપી શકો અને કયા કાઉન્ટર્સ તમે અદાની ગ્રુપમાં જોઈ રહ્યા છો જે એક પોઝિટિવ ટ્રેન્ડ પર ચાલતા દેખાઈ રહ્યા છે તમને અત્યારે?
સ્ટોક્સની અદાની પોર્ટની વાત કરીએ તો હમણાં ન્યૂ બાઇંગ માટે અવોઇડ કરવો છે, બીકોઝ ઘણી વોલેટિલિટી છે સ્ટોકની અંદર. ટ્રેન્ડની વાત કરીએ તો આપણે જેમ જોયું છે કે શોર્ટ ટર્મ ટ્રેન્ડ તો નેગેટિવ છે. તો અહીંયા જ્યાં સુધી સપોર્ટની વાત કરીએ, અદાની પોર્ટનો જે સપોર્ટ આવે છે 550 નો સપોર્ટ આવે છે. તો ડેફિનેટલી આપણને અહીંયા ઘણી વોલેટિલિટી હજી પણ જોવા મળી શકે છે આગળ જતા. જ્યારે રેઝિસ્ટન્સની વાત કરીએ 610 નું રેઝિસ્ટન્સ છે અદાની પોર્ટ માટે, તો હમણાં અવોઇડ કરવો જોઈએ સ્ટોકમાં ટ્રેડ કરવા માટે. હમણાં અવોઇડ કરવો જોઈએ સ્ટોકમાં ટ્રેડ કરવા માટે, એ તમને એડવાઇસ મળી રહી છે અદાની પોર્ટ માટે. સાથે જ નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે દેવાંગ, વર્ષા શાહનો આવી રહ્યો છે, વેદાંતા અને ટાટા પાવરમાં ફ્રેશ બાઇંગ કરવું છે 6 મહિના માટે, તો શું અત્યારે કોઈ એન્ટ્રી પોઈન્ટ મળે અને ટાર્ગેટ શું બનતા દેખાઈ રહ્યા છે? આપણે વેદાંતાની વાત કરીએ તો વેદાંતામાં આપણે જો આફ્ટર કરેક્શન આપણને એક સપોર્ટ પાસે એક રિવર્સલ બુલિશ કેન્ડલસ્ટિક પેટર્ન જોવા મળે છે અને ત્યાંથી ફર્ધર અપસાઇડ ગયું છે. તો સ્ટોકમાં બન્યા રહે, અહીંયા એક સ્ટોપ લોસ જાળવી રાખે 303 નો. અપસાઇડ જે લેવલ જોવા મળે છે કે 325 ના ઝોન છે ત્યાં સુધી સ્ટોક આપતા જોવા મળી શકે છે વેદાંતાનો. જ્યાં સુધી ટાટા પાવરની વાત કરીએ, ટાટા પાવરમાં આપણે જોયું છે કે પાછલા ઘણા દિવસે કન્સોલિડેશન સ્ટોક કરે છે, એક રેન્જમાં ચાલે છે, એક સપોર્ટ પાસે છે. તો અહીંયા બન્યા રહે, જ્યાં સુધી 196 ના લેવલ બ્રેક નથી કરતા ત્યાં સુધી સ્ટોકમાં બન્યા રહે. અપસાઇડ જે લેવલ છે 220 સુધીના ઝોન છે ત્યાં સુધી સ્ટોક આવતા જોવા મળી શકે છે ટાટા પાવરમાં. ઓકે, તો વેદાંતા અને ટાટા પાવરમાં તમે બંનેમાં એક ખરીદી ઇનિશિએટ કરી શકો છો અને સાથે તમને ટાર્ગેટ્સ પણ આપવામાં આવ્યા છે 6 મહિનાના ટાઈમ ફ્રેમ માટે. નેક્સ્ટ જે આપણે તેજસ્વી આપણે હીરો મોટોના એક નંબર્સ આવતા જોયા, એક ખાસા એવા નિરાશાજનક આવતા જોયા છે અને એની સાથે જ હવે ઓટો સ્પેસ પર હવે કઈ રીતે આપણે ધ્યાન રાખવાનું રહેશે. ઘણી બધું આપણે અત્યારે ઓટો સ્પેસ માટે વાતચીત કરી છે અને જે પેન થ્રુ એ લોકો પાસ થયા છે, હવે એક લાઇટ જોઈ રહ્યા છે અને ખાસી એવી એની ઓટો કાઉન્ટર્સની રેલી ચાલી છે. હવે જ્યારે ઇલેક્ટ્રિકલ વ્હીકલ્સ આવી રહ્યા છે, એક એમાં ઓટો સેક્ટરમાં એક ઇવોલ્યુશન આપણે જોઈ રહ્યા છે. કઈ રીતના હવે આ સેક્ટર પરફોર્મ કરતું દેખાઈ રહ્યું છે અને હીરો મોટોના નંબર્સ પર જો તમારી એક કમેન્ટ આવી જાય તો? So, I think for the coming 1.5 year, auto sectors as a sectors અમને બહુ સારું લાગે છે, જેની અંદર 2 વ્હીલર, 3 વ્હીલર, પેસેન્જર કાર વ્હીકલ્સ અને ઓટો એન્સિલરીઝ પણ આવી જતું હોય છે. તો ઇન્વેસ્ટર્સ અહીંયાથી એક એડવાઇસ મને આપી એ ગમશે કે જો સપોઝ કોઈ સ્પેસિફિક કંપની પર કોલ નથી લઈ શકાતો તો કોઈક સારા મ્યુચ્યુઅલ ફંડમાં અથવા તો પોતે જ એક સારી આ રીતે ઓટો કંપનીઝ અને ઓટો એન્સ્યોરન્સ કંપનીઝનું એક બાસ્કેટ તરીકે ટ્રીટ કરવું જોઈએ. કમિંગ બેક ટુ હીરો મોટર્સ, ઓવરઓલ નંબર્સ જોઈએ તો એટલા ખરાબ નથી, પ્લસ કમેન્ટ્રી ખૂબ જ સારી આવી છે. સો કોઈ એક ધ સેફ સાઇડ અથવા તો જેનું રિસ્ક અપેટાઇટ નથી એવા ઇન્વેસ્ટર્સ ડેફિનેટલી હીરો મોટર કોર્પમાં આ લેવલથી પણ ઇન્વેસ્ટમેન્ટ કરી શકે છે, વેર બાય 3 to 3.75% અરાઉન્ડ તો એનું ડિવિડન્ડ yield છે આ પ્રાઇસથી. અર્નિંગ્સમાં અપટેક અહીંયાથી ફોર ધ કમિંગ 1.5 year દેખાઈ રહ્યા છે. ઈવી ને લઈને અત્યારે રિસેન્ટ જે ન્યૂઝ અથવા જે ટ્રેન્ડ ચાલે છે તો FAME 1 અને FAME 2 જે પોલિસી છે એના ઘણા બધા વાયોલેશન્સ થયા છે, કન્સિડરિંગ ધ બેટરી રિપ્લેસમેન્ટ અને બેટરીને લઈને. તો એ પોસિબલ છે કે જે પણ ઈવી નો કારોબાર ધરાવતી 2 વ્હીલર કંપની છે, વેધર ઇટ ઇઝ ગ્રેવ્સ કોટન ઓર ધ TVS, તો આ લોકો જે સબસિડીઝ જે આપે છે કસ્ટમરને ઇન અ ફોર્મ ઓફ ધ સ્ટુડન્ટ સબસિડીઝ અથવા XYZ, તો કદાચ એ અટકી શકે છે. સો જો સબસિડરી વાળું પાર્ટ નીકળી જાય છે તો યોર નોર્મલ કમ્બન્શન એન્જિન વર્સિસ ઈવી વુડ બી એટ પેરેલલ ગ્રાઉન્ડ સ્ટેજ. હીરો મોટર્સ ઓલરેડી વીડા 1 અને વીડા 2 માર્કેટમાં લાવી ચૂકી છે, જેનો રિસ્પોન્સ ધીરે ધીરે આવી રહ્યો છે. તો આ બધું જ જોતા, પોઝિટિવ કમેન્ટ્રી જોતા, અર્નિંગનું બોટમ આઉટ થઈ ગયું છે એ જોતા અમને એવું લાગે છે કે હીરો મોટર્સ કેન બી અ વેરી ગુડ બેટ, અ સેફર કંપની, કેન ડિલિવર 12 to 15% ફોર ધ કમિંગ 1.5 year અલોંગ વિથ ધ ગુડ ડિવિડન્ડ. ઓકે, તો અત્યારના જે રીતે વેલ્યુએશન વાઇઝ આપણે એક ચાર્ટ્સ તરફ જોઈ રહ્યા છીએ અને હીરો મોટોમાં એ ઓપ્ટિમિઝમ છે કે એક 12% આપણને રિટર્ન્સ આપી શકે છે, એક ગ્રોથ બતાવી શકે છે. તો એક નજર રાખવી જોઈએ. અત્યારે મે બી એક આપણે અત્યારે બાય કરી લેવાનું ઇનિશિએટ કરી શકીએ છીએ. પણ એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈશું અને પાછા ફરી જોડાવી રહીશું અમારી સાથે.
પછી આપનું આ સ્વાગત છે અને સીધા નેક્સ્ટ સવાલ પર જઈશું. અને તેજસ્વી, જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે કલાવેદનો આવી રહ્યો છે. એમને બે કાઉન્ટર પર તમારી એડવાઇસ જોઈએ છે. એક છે નેલકાસ્ટનો કાઉન્ટર, જે એમને ₹79 ખરીદી કરી છે, અને સેકન્ડ છે દીપક નાઇટ્રાઇટ. જો આ લેવલથી બાય કરવા હોય લોંગ ટર્મ માટે તો કરી શકાય કે નહીં? શું વ્યૂ રહેશે આપનો? નેલકાસ્ટ પર અમારું કોઈ ખાસ ટ્રેકિંગ નથી, તો હું એના પર કમેન્ટ નહીં આપીશ. દીપક નાઇટ્રાઇટ આ કંપની અમે આના પર એક વખત ઓવરઓલ ઇનિશિયેટ કવરેજ પણ આપ્યું હતું. ધ કંપની ઇઝ લીડિંગ ઇન ટુ એસેટોન અને ફિનોલ બિઝનેસ, જે રિસેન્ટલી એને 2015-2014 પછી ડેવલપ કર્યો છે. પણ દીપક નાઇટ્રાઇટ જે કેમિકલમાં ઓપરેટ કરે છે, એમાં સર્ટેન કેમિકલ એટલા હઝાર્ડિયસ હોય છે કે જે ફાયરને એટ્રેક્ટ કરે છે. અને આજે જે રિસેન્ટ ઇન્સિડન્ટ બન્યો છે એનું બરોડા નંદેસરી વાળા પ્લાન્ટ પર, કે જે એક ફાયર ઇન્સિડન્ટ થયો છે. બટ ઓવરઓલ કેમિકલ કંપનીએ છેલ્લા 3-4 વર્ષમાં એટલું તો શીખી લીધું છે કે સફિશિયન્ટ ઇન્સ્યોરન્સ કવર એ લોકો રાખતા હોય છે. સો ધીસ ઇઝ જસ્ટ અર્નિંગ્સ પણ કંપનીના સારા આવે છે બેરિંગ ધીસ કરંટ ક્વાર્ટર, પ્લસ નવું કેપેક્સ અનાઉન્સ કર્યું છે. તો અહીંયાથી આ કાઉન્ટર આ લેવલ પર ડેફિનેટલી બાય કરી શકાય છે. ધ ઓનલી એડવાઇસ ઇઝ કે થોડો સમય આપવો પડશે, બીકોઝ ઓવરઓલ કેમિકલ સ્પેસમાં જે રીતે આફ્ટર ધીસ ચાઇના અને કોવિડ પછી જે વેલ્યુએશન જે રીરેટ થયા છે ઓલોંગ વિથ ધ પ્રાઇસ, તો થોડું કદાચ એમાં કોન્ટ્રાક્શન આવી શકે છે. બટ ફોર અ લોંગ ટર્મ ઇટ ઇઝ અ ગુડ બાય કંપની. દીપક નાઇટ્રાઇટ પોર્ટફોલિયોમાં લેવા જોઈએ. ઓકે, તો દેવાંગ, તમે નેલકાસ્ટ ટ્રેક કરો છો, અને સાથે જે દીપક નાઇટ્રાઇટ પર કોઈ એન્ટ્રી પોઈન્ટ અત્યારે મળે, કયા લેવલ્સ પર એન્ટ્રી કરવી જોઈએ લોંગ ટાઈમ માટે? નેલકાસ્ટની વાત કરીએ તો હમણાં ઓવરઓલ આપણે જે ટ્રેન્ડની વાત કરીએ તો નેગેટિવ ટ્રેન્ડ છે. 101.50નો રેઝિસ્ટન્સ ઝોન છે. જ્યાં સુધી આ લેવલ્સ બ્રેક નથી થતા ત્યાં સુધી અવોઇડ કરો જો એન્ટ્રી કરવા માટે. જ્યાં સુધી દીપક નાઇટ્રાઇટની વાત કરીએ, ટ્રેન્ડ હજી પણ આમાં નેગેટિવ છે, તો અહીંયા ઉછાળા સાથે એક્ઝિટની સલાહ રહેશે. 1850નો એક રેઝિસ્ટન્સ ઝોન છે દીપક નાઇટ્રાઇટ માટે. જ્યાં સુધી સપોર્ટની વાત કરીએ, 1720નો એક સપોર્ટ છે દીપક નાઇટ્રાઇટ. તો 1720નો એક સપોર્ટ દીપક નાઇટ્રાઇટ માટે આપણે જોઈ રહ્યા છીએ. નેક્સ્ટ આપણે નજર કરીએ તો ભારતી એરટેલના કાઉન્ટર પર એક નજર કરવી જોઈએ. એક વન ટાઈમ લોસને લીધે આઈ થિંક આખું એમનો એક આ વખતનો નેટ પ્રોફિટમાં આપણે 26%નો ઇમ્પેક્ટ આવતા જોઈ રહ્યા છે. અને સાથે 670 કરોડની આસપાસ એક એક્સેપ્શનલ વખતનો એક લોસ થયો છે. પણ કઈ રીતે તમે જોઈ રહ્યા છો? આરપુમાં આપણે એક સારો એવો વધારો જોઈ રહ્યા છે. માર્જિનમાં પણ લગભગ એક્સપેક્ટેશન પ્રમાણે આવ્યા છે, ને યર ઓન યર બેસિસ પર જોઈએ તો એક વધારો જોયો છે. પણ ભારતી એરટેલ કેવો લાગે તેજસજી આપને? સો ઓવરઓલ ટેલિકોમ સેક્ટર પર અમારો વ્યૂ આ રીતનો છે કે નાઉ ધ ઇન્ડિયન ટેલિકોમ સેક્ટર્સ આર ઇન અ ડિયોપોલી કાઇન્ડ ઓફ બિઝનેસ, કે જ્યાં ગાયઠા રિલાયન્સ જીઓ, ભારતી એરટેલ અને વોડાફોન આઈડિયા, આ 3 જ મેજર કંપની છે. સો વોડાફોન આઈડિયા ઓલરેડી પ્રોબ્લેમ્સમાં ચાલી રહી છે કન્સિડરિંગ ઇટ્સ ડેટ, અને ઇવન રિસન્ટ ન્યૂઝ એ પણ આવ્યા છે કે હવે એને એજીઆર જે ડ્યુ અમાઉન્ટ છે એની સામે એને ઇક્વિટીઝ અને બોન્ડ ઇસ્યુ કરવા પડશે. જીઓ ઇઝ ટેકિંગ અ માર્કેટ શેર, બટ Bharti Airtel being a non-disputed company into telecom. So Jio is Reliance is a well diversified group જેમાં એની સાથે ટેલિકોમ સિવાય બીજા ઘણા બધા બિઝનેસ છે. બટ ભારતી એરટેલ પહેલેથી જ ટેલિકોમ બિઝનેસમાં રહ્યું છે વે બેક ફ્રોમ 1991 or 1993 થી. જે કરંટ ક્વાર્ટર આવ્યું છે ઓલરેડી તમે સુપર મેન્શન કર્યું કે વન ટાઈમ વન ઓફ કાઇન્ડ ઓફ વસ્તુ છે. જે રીતે 5G રોલ આઉટ થઈ રહ્યું છે, જે રીતે રફલી એક તમને ફિગર આપું તો જે રીતે ઇન્ડિયન ભારતીય બજારોમાં ઇન્ટરનેટ પેનેટ્રેશન થઈ રહ્યું છે, સ્માર્ટફોન જે રીતે આવી રહ્યા છે, તો ભારતીય એરટેલ કન્સિડરિંગ ધ ડિયોપોલી બેચ પ્લેયર છે, એક પોર્ટફોલિયોમાં એક એટલીસ્ટ થોડી જગ્યા તો ધરાવે છે. તો આઈ ગેસ ભારતીય એરટેલ કેન બી અ ગુડ ટુ હેવ ઇન ટુ ધ પોર્ટફોલિયો. તો એક પોર્ટફોલિયોમાં રાખવું જોઈએ. લિમિટેડ પ્લેયર્સ છે આપણી પાસે આપણા કન્ટ્રીમાં. અને સાથે જ જે આરપુનો છે યર ઓન યરની, મારી મિસ્ટેક થઈ ગઈ, ક્વાર્ટર ઓન ક્વાર્ટર બેઝિસ પર આપણે એક વધારો જોયો છે ₹193 પર, અને પોલ 193.40 પૈસાનો હતો, પણ ₹190 મુકાબલે આપણે આ ક્વાર્ટરમાં 193 પર આપણે આરપુ જોઈ રહ્યા છે. અને જે કસ્ટમર પણ એડિશન કર્યા છે એક સ્ટ્રોંગ, એમાં પણ આપણે એડિશન્સ જોઈ રહ્યા છે, અને મોડરેટ ઓફકોર્સ આપણે ગ્રોથ લાઇન જોઈ રહ્યા છે.
ઓવર ધ ઇન્ડસ્ટ્રી. પણ સાથે જ આગળ વધીએ અને નેક્સ્ટ સવાલ પર જઈએ. અશ્વિની શર્મા ટક્કુનો સવાલ આવી રહ્યો છે. દેવાંગ, ટાટા સ્ટીલના કાઉન્ટરમાં 112ના 800 કાઉન્ટર છે, શું કરવું જોઈએ? હોલ્ડ કરવું જોઈએ કે નીકળી જવું જોઈએ? મેટલ કાઉન્ટર આજે આપણે જોઈ રહ્યા છીએ કે એક ઓફકોર્સ મેટલ ઇન્ડાઇસ તેજી બતાવી રહ્યા છે, પણ ટાટા સ્ટીલ પર સે આપણે રિઝલ્ટ પણ જોયો હતો કે થોડા નબળા પ્રદર્શન જોયું હતું. કઈ રીતે જોઈ રહ્યા છો કાઉન્ટરને? ટાટા સ્ટીલની આપણે વાત કરીએ, ડેફિનેટલી આપણને કરેક્શન જોવા સ્ટોકની અંદર મળી છે, પણ આ એક સ્ટોકને એક સપોર્ટ પાસે છે, તો એ અહીંયા 108 ને સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કરી રાખે. અપસાઇડ જે લેવલ છે 115 116 સુધીના ઝોન છે, ત્યાં સુધી સ્ટોક આવતા જોવા મળી શકે છે ટાટા સ્ટીલનો. ઓકે, તો 108ના સ્ટોપ લોસથી તમને હોલ્ડ કરવાની સલાહ મળી રહી છે ટાટા સ્ટીલના કાઉન્ટર પર. એ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈશું અને પાછા ફરીથી જોડાયેલા રહીશું અમારી સાથે. પછી આપનું સ્વાગત છે અને માર્કેટ પર એક નજર કરી લઈએ તો એક રેન્જ બાઉન્ડ એક સ્ટેટસ કો આપણે સિચ્યુએશન અત્યારે માર્કેટમાં જોઈ રહ્યા છે, પણ મિડ કેપમાં આપણે 0.5% તેજીની ઉપર કારોબાર થતા જોઈ રહ્યા છે. 170 પોઈન્ટ સાથે 30,830ના લેવલ, 5% તેજી બેંક નિફ્ટી દેખાડી રહ્યું છે. 104 પોઈન્ટ સાથે 41,595ના લેવલ્સની આસપાસ. નિફ્ટી 17,873ના લેવલ્સ પર મેન્ટેન થવાની કોશિશ કરી રહ્યું છે. 150 પોઈન્ટ સાથે અહીંયા આપણે 87 બેઝિસ પોઈન્ટની તેજી જોઈ રહ્યા છે અને 0.5%ની તેજી અત્યારે સેન્સેક્સ બતાવી રહ્યું છે. 450 પોઈન્ટની તેજી સાથે 60,740ના લેવલ્સ. માર્કેટ બ્રેથ વધી રહ્યો છે. 1,732 કાઉન્ટરમાં આપણે ખરીદી જોઈ રહ્યા છે. 1,068 કાઉન્ટર્સમાં આપણે વેચવાલી જોઈ રહ્યા છે. તો અત્યારે આપણે એક રેન્જ બાઉન્ડમાં એક પોઝિટિવ રીતે કારોબાર આગળ વધતા જોઈ રહ્યા છે. સાથે જ 12 વાગી ગયા છે, તો આપણે એક આવરલી ચાર્ટ્સ પર પણ નજર કરી લેવી જોઈએ કે કઈ રીતનું એક્શન લાસ્ટ આવરમાં જોવા મળ્યું છે. તો આઈટીસી, અલ્ટ્રાટેક અને બ્રિટાનિયા જેવા કાઉન્ટર્સમાં આપણે થોડી વેચવાલી નિષેધ થતા જોઈ રહ્યા છે, 5 થી 0.5%ની વચ્ચે. પણ સાથે નજર કરીએ કે ક્યાં ખરીદી આવતા દેખાઈ રહી છે, તો પાવર ગ્રીડમાં થોડી ખરીદી નિષેધ થતા જોઈ રહ્યા છે. કોલ ઇન્ડિયા અને ભારતી એરટેલમાં 0.5%ની આસપાસની ખરીદી નિષેધ થતા જોઈ રહ્યા છે. એલએનટીમાં 0.5%ની ખરીદી જોઈ રહ્યા છે. એક્સિસ બેંકમાં અત્યારે આપણે નિષેધ થતા જોઈ રહ્યા છે. પણ હવે questions. I mean, sorry, you have already heard my statement, so I would request our media head Yogesh Dayal to take over. To this post-policy press conference. This is the last for the year,
and will be today interacting with media friends who have come from all media agencies, all media houses been represented. So first of all, I'll welcome the governor and the deputy governors, Shri M.K. Jain, Dr. Michael D. Patra, Shri M. Rajeshwar Rao, Shri T. Ravi Shankar, Executive Directors Dr. O.P. Mal and Dr. Rajiv Ranjan, along with my colleague from MPD Monish Kapoor, and the media friends. Welcome to this press conference. Before we go ahead, sir, I would request you to make some opening remarks so that we can get started with the press conference. Thank you. You see, what I have done is that, as I have been doing in the previous Monetary Policy Committee press conferences, I have tried to summarize, the statement, the detailed statement which I made. I have tried to summarize them. And in this context, I would like to highlight 7 points. First, this basically emanates from whatever is there in the statement, but to just put things in the perspective, I would like to say as follows. The first point is that the Indian economy remains resilient. It has withstood successive global shocks over the last 3 years. Each shock came with unprecedented suddenness and spillovers. Major economies are still reeling under their pressure. However, Indian economy, amidst all this, remains resilient. The second point is that inflation has shown signs of moderation. I repeat, inflation has shown signs of moderation and the worst is behind us. But there are concerns around core inflation. We cannot take our eyes off inflation. Third, we are now witnessing conducive conditions of macroeconomic stability as reflected in moderation in inflation, fiscal consolidation, and the expectation that the current account deficit is likely to narrow in the coming quarters. Fourth, the Indian rupee has remained one of the least volatile currencies among its Asian peers in 2022 and continues to be so this year also. Fifth, the real policy rate has moved into positive territory and the banking system has exited from the Chakravyuh of excess liquidity without causing any disruption. Monetary policy transmission is also picking up. Sixth, on liquidity, the Reserve Bank will remain flexible and responsive to the requirements of the productive sectors of the economy. And seventh and the final point is that we in the Reserve Bank of India stand resolute to deal with all future challenges. I'll stop here. Thank you. Thank you, sir, for those opening remarks. I will start the press conference by, I'll invite Mr. Govardhan Rangan from Economic Times to ask his question. Thank you, Gajji. So good morning, Governor. With this policy, probably you're not surprised, you just met the expectations. But in terms of the future outlook, your inflation forecast for next year is 5.3 and the Q4 of next year is at 5.6. If one looks at when there is a consensus among all the central bankers that inflationary pressures is easing, you yourself mentioned, but what is the reason for forecasting at 5.6%, which is higher than what the MPR forecast in the last edition? So why is there, what is that has made you increase the forecast for next year fourth quarter? And what is the message with the two of the MPC members already saying that we have done enough? So how does one read this in terms of messaging as to what is that in store? Okay, I would request Deputy Governor Michael Patra to take that question. Sure. Yeah, as you mentioned, the average inflation is actually lower in 23-24 than in 22-23. And you specifically mentioned the second half of the year. That is because of the base effects of this year playing out into there. That's why the higher inflation. In terms of the widening difference within the MPCs, when the external members are saying that, okay, you've done enough and the inflation is easing. So why is that, still there is kind of an indication that there may still be rate hikes and, okay, not a pause? No, ultimately the MPC decision is the majority decision.
And with regard to indication, it's not possible to, say anything. I have said it earlier also that in the current tightening cycle with regard to, especially with regard to rates, we have refrained from giving any forward guidance because sometimes it can be, and quite likely sometimes, it may become counterproductive. So we are not giving any forward guidance. We have said that we will be extremely watchful of the incoming data as well as the outlook on inflation as well as what is happening in the overall economy. Based on that, we will decide going into the future months. Thank you, sirs. I'll invite Thank you, sirs. I'll invite Mr. Anand Adhikari from Business Today to ask his question. Good afternoon, sir. Sir, I have done some analysis of those 3 food items. I was looking at the CPI basket, and I have seen cereals, eggs, and spices. Consistent Cereals, eggs, and spices. So they have been a consistent rise since May, month on month. I mean, cereals and spices. I think not even a single month that has gone down. In case of eggs, they are prices are high, but in the last 2 months we have seen at least 5% rise in the last 2 months. I just want to know what is your assessment of these 3 items in the food basket, and will they remain sticky? you see, each component of the food inflation, or let me put it this way, each component of the headline inflation, and beyond that, each component of the food inflation, the core inflation and the fuel inflation, each of the components, the momentum, that is the month-on-month momentum, are very closely examined by the MPC and by our research teams within the RBI. And based on that, we give out certain statements. Like, for example, I have said that the moderation in vegetable prices in the last 2 months, that is in November and December, they more than offset the price momentum in cereals, and I have mentioned 1 or 2 items there. So we are examining all these components, and the future trajectory of each of these components, the month-on-month momentum, it's all built into our projections. Thank you, sir. I'll invite Mr. Vishwanath Nair from BQ Prime to ask his question. Good afternoon, Governor. In your statement, you mentioned that banks have come out of this chakra view of excess liquidity. You're also pointing out that the deposit rates are rising between May and December. You pointed to 13 basis points on weighted average term deposit, fresh deposits. Having said that, since the last policy, the gap between the credit and deposit growth has reduced, but it still remains quite wide. As the prospects for credit growth are rising sharply still, how long can banks continue having this 400-500 basis point gap between the credit and deposit growth rates? You would like to take that, or Jain will take that? I think I would request DG Michael Patra to take that question, and DG Jain can supplement thereafter. Yeah, as you point out, the difference has narrowed, but there is still a difference, and it's really up to the banks to mobilize deposits and make up the gap. They are doing so through certificates of deposit and reducing their non-SLR investments, but they need to mobilize deposits on their own to meet the gap. Thank you, sirs. I'll invite... Just a moment. I would request DG Jain to supplement. Okay, I will supplement what Dr. Patra has talked about it. There is an increase in the deposit side also. The sources of funding we have analyzed, and we have seen that the sources of funding are coming from deposit as well as the borrowings. The CD ratio as of now for the banking sector has increased little bit, but still reasonable within the range. And the liquidity coverage ratio is still at very comfortable level, much higher than the regulatory prescription of 100%. Thank you, sirs. I'll invite Ms. Lata Venkatesh from CNBC TV 18 to ask a question. Thank you, Yogesh. Governor, 2-3 questions, please. So this real policy rate... You can ask one, because... The real policy rate, you said that, now 5.6 inflation and 6.5% repo rate. But the 1-year T-bill is trading at 6.95.
So effectively, if you take 5.6% inflation, the real rate is already about 140 basis points, 130 basis points. Will you be guided only by the pre-COVID, which was, I think, 230 basis points difference, real positive rate? So what will guide your decision to pause? Or will it be also actions of other central banks? And if I may, so what is the total exposure of the banking and the NBFCs to the Adani Group? Because we just heard that REC has 7,000 crores. So is there a number that you all have already assessed? And if you can tell us whether you would be cautious that that number shouldn't increase. Okay, and now the first part of the question, relating to that real rates and all, Dr. Patra can take, then I will take over the next question. The next part of the question. So, as you point out, we have nudged Put the mic on. Yeah. We've nudged the real policy rate into positive territory. What its level will be decided by the evolving macroeconomic configuration. So, it's not necessarily guided by pre-pandemic levels or anything, but by the evolving growth and inflation trajectory. But 130 is big, no real rate? No, actually, we're talking about the real policy rate, right? So you take the policy rate and adjust it for 4 quarters ahead inflation, as we've always done, and you get less than 1%. You get 0.9. Okay. And about foreign banks and all that, we take into account all developments in the world, but monetary policy has an exclusive domestic orientation, and it will react to domestic developments. Now, with regard to the other part of the question about the exposure of the banking sector to the to one particular business conglomerate, we have issued a press release on last Friday. I have nothing more to add to that. Individual cases and their numbers, as you are aware, we do not discuss in the public domain. Having said that, let me mention in addition, because so many questions are being raised in the public domain, in the last 3 to 4 years, the Reserve Bank has taken a number of steps to strengthen the resilience of Indian banks. We have come out with clear guidelines to regulate the governance in Indian banks. We have issued guidelines about the functioning of the audit committees. We have issued guidelines for the functioning of the risk management committees. We have now made it mandatory for appointment of chief risk officer in banks. We have also made it mandatory for appointment of chief compliance officers of the banks, and we have given through our regulations the desired level of autonomy to the chief risk officer and the chief compliance officer with regard to his functioning within the bank. The chief risk officer, for example, reports directly to the audit committee. And there's so many other regulations which I am not going into. We have also rationalized in the last 2 years the large exposure norms, and all that I would like to add at this point of time that the Indian banking sector, including the the NBFC sector, since you referred to a couple of them, the Indian banking sector and the NBFC sector continue to be resilient and strong. Thank you. Thank you, sir. I'll move on to Mr. Anup Roy from Bloomberg. Request him to ask his question. Thank you, sir. Sir, a couple of countries in the Southeast Asia region, they are now warning about inflation and the resurgence of inflation. And you are also seeing inflation to be sticky, the core inflation to be sticky. तो आरबीआई पॉलिसी પછી ગવર્નર શક્તિકાંત દાસ પ્રેસ કોન્ફરન્સ એડ્રેસ કરી રહ્યા હતા અને આપણે સાથે જ આપણે એક બ્રેકનો સમય થઈ ગયો છે તો એક બ્રેક લઈશું અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
પછી આપનું સ્વાગત છે ને માર્કેટ પર એક નજર કરી લઈએ તો બેંક નિફ્ટી જે 5%ની આપણે એક તેજી થોડી વખત માટે જોઈતી એ સસ્ટેન નથી કરી શક્યું અને પાછું ફ્લેટ ટુ નેગેટિવ ઝોનમાં ગયું છે 41,493ના લેવલ્સ પર અને ઓવરઓલ પણ માર્કેટમાં આપણે જોઈએ તો થોડીક અત્યારે આપણે વેચવાલી વધતા જોઈ રહ્યા છે. નિફ્ટીમાં પણ અત્યારે આપણે જે 83 બેઝિસ પોઈન્ટનો પોઝિટિવ કારોબાર જોયો તો અહીંયા પણ આપણે 10-15 બેઝિસ પોઈન્ટનું દબાણ જોઈ રહ્યા છીએ અને સિમિલરલી સેન્સેક્સમાં 5%થી આપણે 0.5%નું અત્યારે તેજી જોઈ રહ્યા છીએ. તો અહીંયા પણ એક 20-25 પોઈન્ટનું આપણે એક પ્રેશર આવતા જોઈ રહ્યા છીએ એટલે કે વેચવાલી વધતા આપણે જોઈ રહ્યા છીએ. પણ આગળ ચાલી અને નજર કરીએ કે નેક્સ્ટ સવાલ કયો આવ્યો છે. તો નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એ છે આઈ થિંક કાઉન્ટર જે છે એ છે સોલર સ્પેસમાં જો એન્ટ્રી કરવી હોય. સાગર ભૂતાનીનો સવાલ છે. તો સોલર સેક્ટરમાં કોઈ કાઉન્ટર્સ જો નજરમાં હોય તો અને IRCTCમાં ફ્રેશ એન્ટ્રી 1 વર્ષ માટે કરવી છે. તો દેવાંગ, IRCTC ફ્રેશ એન્ટ્રી અત્યારે કરવી હોય તો કરી શકાય? કોઈ લેવલ્સ મળે તમને? આઈઆરસીટીસીની વાત કરીએ છીએ તો આપણે જે પાસ્ટ ફ્યુ ડેઝમાં ઘણો કન્સોલિડેશન સ્ટોકે કર્યો છે, લોઅર લેવલ પર છે, તો અહીંયા એન્ટ્રી કરી શકાય છે કારણ કે આપણે એક રિવર્સલ અહીંયા પણ પેટર્ન જોવા મળી છે. 625ના સ્ટોપ લોસથી સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય છે. જે અપસાઇડ લેવલ્સ આપણે જોવા મળી શકે છે 685 સુધીના ઝોન છે, ત્યાં સુધી સ્ટોક આવતા જોવા મળી શકે છે આઈઆરસીટીસીમાં. ઓકે. અને તેજી સોલર સેક્ટરમાં જે હવે આપણે ગ્રીન એનર્જીની વાત કરી રહ્યા છે એમને એન્ટ્રી કરવી છે, કોઈ એવા કાઉન્ટર્સ તમારા નજરમાં અત્યારે કરવું જોઈએ? સો સોલરમાં અમે ક્લોઝલી જે કંપની ટ્રેક કરી હતી અને હજુ પણ અમારા રડારમાં છે એ છે બોરોસિલ રિન્યુએબલ. સો બેઝિકલી ભરૂચ એટલે સુરતથી થોડા ઘણા કિલોમીટર દૂરની કંપની છે જે બોરોસિલ લિમિટેડમાંથી બોરોસિલ રિન્યુએબલ ડિમર્જ થઈ છે. તો આ કંપની ખૂબ જ સારો એવો કારોબાર ધરાવે છે. તો આ એક કાઉન્ટરમાં પોઝિશન બિલ્ડઅપ કરી શકે છે. ખાલી ડિસ્ક્લેમર મારે ખાસ એટલું આપવું કે બીકોઝ ઓફ ધીસ રિન્યુએબલ એનર્જી ન્યૂઝ અને ગવર્મેન્ટ બજેટ દ્વારા જે પણ પ્રોત્સાહન આપવામાં આવ્યા છે છેલ્લા 3 વર્ષથી, તો આ કાઉન્ટરમાં એક રનઅપ બહુ ખૂબ સારો આવી ગયો છે. બટ અગેન આ જે રનઅપ છે એ અર્નિંગ્સના બેઝ પર આવ્યો છે કે નહીં કે ખાલી PE નું રેટિંગ આવ્યું છે. બટ સ્લોલી ગ્રેજ્યુઅલી આ કાઉન્ટરમાં ડેફિનેટલી એક ધ પોઝિશન બિલ્ડઅપ કરી શકાય છે કન્સિડરિંગ ધ સોલાર. ઓકે. તો બોરોસિલ રિન્યુએબલ્સ તરફ એક તમે નજર રાખી શકો છો. એક સ્ટેગરિંગ મેનરમાં તમે અક્યુમ્યુલેટ કરી શકો છો. અત્યારે આપણે જોઈએ તો 480ની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે. સાથે જ આગળ વધીશું પણ પહેલાં એક બ્રેક લઈ લેવો પડશે, તો બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો. પછી આપનું સ્વાગત છે. ક્વિકલી નેક્સ્ટ સવાલ પર જઈશું. પિયુષ માલવિયાનો સવાલ આવ્યો છે. RCFના કાઉન્ટર પર સવાલ છે અને આપણે RCFના નંબર્સ આવતા પણ જોયા. એક સારો એવો પ્રોફિટ એમને આંક્યો છે. 71 કરોડનો આપણે ગ્રોથ પ્રોફિટમાં જોયો છે. રેવન્યુમાં 68%નો ગ્રોથ જોયો છે. એબિટામાં 93%ની અપમૂવ જોઈ છે અને માર્જિનમાં પણ એક સુધારો જોયો છે. પણ એમનો સવાલ છે કે એમને 4,000 કાઉન્ટર્સ 108 રૂપિયામાં લીધા હતા. 145માં વેચ્યા નહીં, જે 145ની રેન્જ આપણે જોઈ હતી, કારણ કે એમને લાગતું હતું કે 170નો ભાવ આવશે, પણ એવું બન્યું નથી. ને આજે આપણે રિઝલ્ટ્સ પણ આવી ગયા અને સારા રિઝલ્ટ્સ આવ્યા તો પણ કોઈ અપમૂવ આપણે કાઉન્ટરમાં નથી જોઈ રહ્યા. તો હવે શું કરવું જોઈએ? તેજસ્વી, RCF કેવો લાગે તમને?
ત્રણ પોઈન્ટ આ કાઉન્ટર પર મારે દર્શક મિત્ર સાથે ડિસ્કસ કરવા છે. એક લોવેસ્ટ પીઈ રેશિયો પર અવેલેબલ છે અલોંગ વિથ ધ ગુડ અર્નિંગ્સ ઇનટુ ધ નંબર્સ. સો એક એન્ટ્રી વેલ્યુએશન્સ અહીંયાથી ખૂબ જ લુક્રેટિવ છે. સો ડાઉનસાઇડ ઓન અ ફંડામેન્ટલ બેઝિસ એટલી બધી નથી. સેકન્ડ, ડિવિડન્ડ yield એનું અરાઉન્ડ 3.50% જેટલું ડિવિડન્ડ yield છે. જો કદાચ સ્ટોકનો પ્રાઇસ અહીંયાથી નથી વધતો તો પણ એક સેવિંગ બેંક અકાઉન્ટ જેટલા રૂપિયા તો ઘરમાં એઝ અ પાર્ટ ઓફ ડિવિડન્ડ આવશે. અને થર્ડ, આ વખતે અર્નિંગ્સ ખૂબ સારા આપ્યા છે, જો કે હજુ અમારું એકદમ ડિટેલ એનાલિસિસ આના પર કરવા માટેનું બાકી છે. અને ફોર્થ પોઈન્ટ એ છે કે જે રીતે બજેટમાં પણ ફાર્મર્સને લઈને જે બધી વાતો થઈ છે, સો આઈ થિંક ધીસ ઇઝ અ ક્રુશિયલ કંપની, યુ નો. સો એક સેફર સાઈડ આ કંપનીમાં બની રહેવું કઈ પ્રોબ્લેમ વાળું અમને દેખાતું નથી અહીંયાથી. સો કન્ટિન્યુ કરવું જોઈએ આ કાઉન્ટરમાં. તો કન્ટિન્યુ કરવું જોઈએ આ કાઉન્ટરમાં, બન્યા રહો, ગભરાવાની તમારી જરૂરિયાત નથી. નેક્સ્ટ દેવાંગ, આજે આપણે જોઈએ તો HDFC લાઈફ અને SBI લાઈફમાં પાછી આપણે એક તેજીભર્યો કારોબાર જોઈ રહ્યા છીએ. આપણે જોયું હતું કે બજેટના દિવસે જ્યારે અનાઉન્સમેન્ટ આવી હતી પ્રીમિયમ પર ટેક્સ લાગવાના પર, ત્યારે આપણે એક ખાસું એવું દબાણ જોયું હતું. પણ અત્યારે આપણે HDFC લાઈફ જોઈએ તો 4.5% તેજી સાથે, SBI લાઈફ 3.5% સાથે ટ્રેડ કરી રહ્યો છે. સવારથી એક પોઝિટિવ ઝોનમાં છે. ચાર્જ કેવા લાગે આપને? HDFC લાઈફની વાત કરીએ તો ડેફિનેટલી આજે આપણને એક મોમેન્ટમ જોવા મળ્યું છે, સ્ટોકમાં અપસાઇડ જોવા મળ્યું છે. પણ ઓવરઓલ આપણે ચાર્ટ સ્ટ્રક્ચરની વાત કરીએ તો ટ્રેન્ડ નેગેટિવ છે. એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ પણ સ્ટોકે બ્રેક કર્યા હતા. નાઉ 506 નો એક રેઝિસ્ટન્સ ઝોન છે. જ્યાં સુધી આ લેવલ્સ બ્રેકઆઉટ નથી આવતું ત્યાં સુધી આમાં સ્ટોકમાં અવોઇડ કરવો જોઈએ બાય કરવા માટે. SBI લાઈફ SBI લાઈફની વાત કરીએ તો એક 565 નો એક ઇમ્પોર્ટન્ટ રેઝિસ્ટન્સ ઝોન છે. સ્ટોક એ આ જ લેવલ પર આપણે વારે ઘડીએ આ જ લેવલ પર એક રેઝિસ્ટન્સ ફેસ કરે છે. તો આ એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઝોન છે 565 ના. જ્યાં સુધી સપોર્ટ લેવલની વાત કરીએ 520 નો એક સપોર્ટ ઝોન આવે છે SBI બેંક માટે. SBI લાઈફ કે SBI બેંક? SBI બેંક માટે આ લેવલ્સ. જ્યાં સુધી SBI લાઈફની વાત કરીએ છીએ ડેફિનેટલી આજે આપણને એક મોમેન્ટમ જોવા મળશે સ્ટોકની અંદર. હજી પણ લાગે છે આમાં એક થોડું અપસાઇડ ઇન્ટેક છે. 1200 સુધીના ઝોન છે ત્યાં સુધી સ્ટોક આવતા જોવા મળી શકે છે. જ્યાં સુધી સપોર્ટ લેવલની વાત કરીએ 1140 નો સપોર્ટ છે SBI લાઈફ ઇન્સ્યોરન્સ માટે. ઓકે, સો ઓફકોર્સ SBI લાઈફ અને HDFC લાઈફ પર બંને પર આપણે એક વ્યૂ લીધો. સાથે જ તેજસજી, આજે IT ઇન્ડેક્સ પણ એક સારો એવો સપોર્ટ આપી રહ્યો છે 2.5% આસપાસનું. અત્યારના અને જે પ્રમાણે આપણે વેલ્યુએશન જોયા છે અને જે રિઝલ્ટ્સ આવતા જોયા છે, આપણને ડર હતો કે અહીંયા સારું એવો ડેન્ટ પડી શકે છે, પણ એવું નથી થયું. એક સારા એવા નંબર્સ પણ પોસ્ટ કર્યા છે અને IT ઇન્ડેક્સમાં આપણે એક તેજી સાથે કારોબાર પણ જોઈ રહ્યા છે. કઈ રીતે તમે જોયો છો IT સેક્ટર કોઈ કાઉન્ટર્સ અત્યારે નજરમાં ઇન્વેસ્ટમેન્ટ માટે? રાઈટ. સો મારે CNBC ના માધ્યમ થ્રુ દર્શક મિત્રોને કહેવું છે કે આવનારા 1 થી 1.5 વર્ષમાં અમે પોતે એઝ અ જૈનમ બ્રોકિંગ લિમિટેડ અમારું જે ઇન્વેસ્ટમેન્ટ ડિવિઝન છે, અમે ઓટો એઝ અ સેક્ટર અને IT એઝ અ સેક્ટર ખૂબ બુલિશ સ્ટેન્સ ધરાવીએ છીએ. તો અત્યારે હું જે પણ ડિસ્કસ કરવા જઈ રહ્યો છું એમાં કદાચ અમારું વેસ્ટેડ ઇન્ટરેસ્ટ હોઈ શકે છે. IT કંપનીમાં માસ્ટેક સિવાય દરેક મિડ કેપ IT કંપનીના રિઝલ્ટ ખૂબ સારા રહ્યા છે. ઓન અ ફ્રન્ટલાઇન બેઝિસ વેધર ઇટ ઇઝ અ TCS, ઇન્ફોસિસ, HCL ટેક ના નંબર ખૂબ સારા રહ્યા છે. ટેક મહિન્દ્રાના નંબર થોડા ડિસઅપોઇન્ટ કર્યા છે. તો અહીંયાથી એક મિક્સ અપ્રોચ, ધ ફર્સ્ટ 2 લાર્જેસ્ટ કંપની TCS, ઇન્ફોસિસ, HCL ટેક અને મિડ કેપમાં માસ્ટેક, પર્સિસ્ટન્ટ, સોનાટા જેવી કંપનીનું એક બાસ્કેટ બનાવીને ડેફિનેટલી એક પ્લે અહીંયાથી 1 થી 1.5 વર્ષ માટે કરી શકાય છે. અનધર ઓપ્શન ઇઝ કે ઘણી બધી સારી મ્યુચ્યુઅલ ફંડ AMCs IT ના રેડીમેડ થીમેટિક ફંડ આપે છે. ધેટ ઇઝ ઓલ્સો વન ઓફ અ વેરી ગુડ ઓપ્શન્સ. નાઉ કમિંગ બેક ટુ સ્ટોક સ્પેસિફિક, માસ્ટેક આ લેવલથી થોડા અર્નિંગ્સ એના આ ક્વાર્ટરમાં ખરાબ રહ્યા છે. અમારી પ્રિફરેબલ પીક છે બીકોઝ ખરાબ અર્નિંગ્સની સાથે વેલ્યુએશન્સ કમ્પ્લીટલી ઇન્વેસ્ટર્સના ફેવરમાં છે. તો ડાઉનસાઇડ અહીંયાથી ખૂબ જ લિમિટેડ છે. સો ધેટ ઇઝ અવર મિડ કેપ પ્રિફરેબલ સ્ટોક્સ. લાર્જ કેપમાં કોઈ જે ઇન્વેસ્ટર્સ થોડું રિસ્ક એવર્ઝન છે અથવા જેને એટલું રિસ્ક નથી લેવું ઇન્વેસ્ટિંગ ઇનટુ મિડ કેપ, તો HCL ટેકનોલોજી ઇઝ વન ઓફ ધ ફાઇનેસ્ટ ગ્રોથ આપનારી કંપની છે અર્નિંગ્સમાં. તો લાર્જ કેપમાં HCL ટેકનોલોજી અને મિડ કેપમાં વી પ્રિફર માસ્ટેક ટુ બી અ પાર્ટ ઓફ ધ પોર્ટફોલિયો. ટેકમાં HCL ટેકનોલોજી અને મિડ કેપમાં માસ્ટેક તરફ નજર કરવી જોઈએ જો IT કાઉન્ટરમાં આપણે લોંગ સમય માટે ઇન્વેસ્ટ કરવું હોય તો. પછી સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે, તો તેજસ્વી આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
અત્યારે જે પણ આપણે સ્ટોક્સ ડિસ્કસ થયા છે એમાં મેસ્ટેક જેવી કંપનીમાં અમારું પર્સનલ ઇન્વેસ્ટમેન્ટ હોઈ શકે છે, પરંતુ દર્શક મિત્રોને ખાસ એટલી એડવાઇસ કે સ્ટોક માર્કેટ ઇઝ અ વેરી ધ રિસ્કી અને પ્રોબેબિલિટીની એની અંદર મેટર કરતો હોય છે. તો કોઈ પણ સ્ટોક્સમાં પોઝિશન બનાવવા પહેલા પોતાના પર્સનલ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેવી જરૂરી છે. અને આની સાથે જ જૈનમ બ્રોકિંગ લિમિટેડ PMS એઝ વેલ એઝ ધ રિસર્ચ એનાલિસ્ટ ના લાયસન્સ ધરાવે છે. થેન્ક યુ. દેવાંગ, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ? આપણે જે સ્ટોકમાં ચર્ચા કરી મારી પર્સનલ હોલ્ડિંગમાં નથી, પણ એમાં ક્લાયન્ટને સજેસ્ટ કરીએ છીએ, એમની પાસે પોઝિશન હોઈ શકે છે. જી, તેજસજી અને દેવાંગ, આપનો ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને આપના વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. પણ એ સાથે જ મને આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC બજાર સાથે, કારણ કે લઈને આવીશું આપની કંપની ચાંદી લઈને આવશે. નમસ્કાર.